જામનગર શહેરમાં આજે એક નીલગાય એટલે કે રોજડું જોવા મળતા નગરજનોમાં આશ્ચર્ય ફેલાયું હતું. દરમિયાન ઇન્દિરા માર્ગ નજીક ભીમવાસ પાસે નીલગાય કેનાલમાં ખબકતા લોકો ટોળે વળ્યા હતા. ઉલ્લેખનીય છે કે વન વિભાગના કર્મચારીઓની હડતાળ હોવાથી નીલગાયની બચાવ કામગીરી પડકારરૂપ બની ગઈ હતી. આખરે વન વિભાગના અમુક કર્મચારીઓ દ્વારા રિલાયન્સ ગ્રીન જીઓલોજીકલ ઝૂના કર્મચારીઓની મદદ લઈ નીલગાયને પકડી સુરક્ષિત સ્થળે ખસેડાઈ હતી. કમલેશ પિંડરિયા વન વિભાગમાંથી. અને અત્યારે આજે જામનગરની અંદર કોલ આવેલો કે ભાઈ નીલગાય એક જંગલ વિસ્તારમાંથી સિટીની અંદર આવી ગયેલું, જેની જાણ થતાં અમારા ચીફ વાઇલ્ડલાઈફ વોર્ડનના કાગળ મુજબ અમે એની રેસ્ક્યુ કામગીરી હાથ ધરવા માટે આપણા વન વિભાગ અને ગુજરાત સરકારની જે કાગળ છે પરિપત્ર એના પ્રમાણે નજીકના આપણે રિલાયન્સ ગ્રીન ઝૂલોજિકલ પાર્ક છે જે રેસ્ક્યુ સેન્ટર, એની મદદ લઈ અને વન્યજીવ નીલગાયનું રેસ્ક્યુ કરી અને સલામત જગ્યાએ એને ખસેડવામાં આવ્યું છે. અત્યારે અમારા વન વિભાગના સ્ટાફ, વનરક્ષક અને વનપાલ અત્યારે સ્ટ્રાઇક ઉપર હોવાથી કામગીરી માલાકી થતાં રેસ્ક્યુ ટીમની મદદ લઈ અને રેસ્ક્યુ કરેલ છે. જામનગર મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા હાપાના મોતીવાલા ટ્રેડર્સ નામની પેઢીમાં તપાસ કરતા એક્સપાયરી ડેટ વીતી ગઈ હોય તેવા એનર્જી ડ્રિંકના રૂપિયા 95,000 જથ્થો તથા એવી જ અખાદ્ય પાણીની બોટલોના રૂપિયા 11,000 જથ્થો કબજે કરી કુલ રૂપિયા 1,00,000થી વધુની કિંમતના પીણાનો નાશ કરવામાં આવ્યો હતો. જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક કમિટીના ચેરમેન મનીષભાઈ કટારિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠકમાં કમિશનર વિજયકુમાર ખરાડી, મેયર બીનાબેન કોઠારી સહિતના પદાધિકારીઓ અને હોદ્દેદારો જોડાયા હતા. બેઠકમાં જનરલ બોર્ડ માટે મહાનગરપાલિકાના કેમ્પસમાં નવી આધુનિક ઇમારત નિર્માણ કરવા રૂપિયા 8,56,00,000ના ખર્ચને મંજૂરી આપવામાં આવી હતી. ઉપરાંત ભુજિયા કોઠાના જીર્ણોદ્ધાર કાર્યમાં નડતરરૂપ 7 દુકાનના કબજેદારોને વૈકલ્પિક જગ્યા આપવાની દરખાસ્ત પણ મંજૂર કરવામાં આવી છે. શહેરમાં નવા 37 સ્પીડ બ્રેકર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિવિધ વિકાસ કાર્યોમાં કુલ રૂપિયા 13,51,00,000નો ખર્ચ મંજૂર થયો છે.